દીવ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા કાર્યાલય ખાતે ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો. ભાજપાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા પુષ્પો અર્પણ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. દેશભરમાં આજે ભાજપા જનસંઘના સંસ્થાપક અને પ્રખર રાષ્ટ્રવાદી નેતા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહેલ હોય ત્યારે દીવ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની નિમિત્તે શ્રદ્ધાસુમન અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જે અનુસંધાને દીવ બીજેપી કાર્યાલય ખાતે દીવ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શશિકાંત મામજી સોલંકીના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત દીવ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શાંતિલાલ ડેર, જિલ્લા ઉપપ્રમુખ ડૉક્ટર ભાવેશ આર સોલંકી, પ્રદેશ યુવા મોરચા ઉપપ્રમુખ ચિંતક રતિલાલ સોલંકી, પ્રદેશ મહિલા મોરચા ઉપપ્રમુખ હિનાબેન રતિલાલ, દીવ જિલ્લા મહિલા મોરચા પ્રમુખ અંશુયાબેન કિશોર, દીવ શહેર પ્રમુખ રાજુભાઈ દવે, પુચરવાડા ગ્રામ પંચાયત ઉપસરપંચ નરેન્દ્રભાઈ રાણા તેમજ પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહીને ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મજયંતિ નિમિત્તે તેમની તસવીર પર પુષ્પાંજલિ અર્પણ કરીને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી, તેમજ સંઘ પ્રદેશ દમણ ખાતે ભાજપા દ્વારા આયોજિત કાર્યક્રમમાં દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બિપિનભાઈ શાહ દ્વારા પણ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને પુષ્પાંજલિ અર્પણ કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. મીનાક્ષી ગઢવી, ZSTV, દીવ. મુખર્જીની જન્મજયંતિ નિમિત્તે આજે અમે પાર્ટી લેવલે એની જન્મજયંતિ ઉજવવા અહીંયા બધે એકઠા થયેલા છે. પાર્ટીના કાર્યકર્તો કર્તાઓને આ જન્મજયંતિ બદલ ઉજવવા બદલ હું બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આવી જ રીતના આગળ બધા કાર્યક્રમ કરતા રહે એવી શુભકામના પાઠવું છું. જય. જય હિન્દ. હું ડૉક્ટર ભાવેશ સોલંકી, દીવ જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ. આજે પાર્ટી કાર્યાલયે ભાજપ પાર્ટી કાર્યાલયે અમે બધા જે કાર્યકરો હોદ્દેદારો આજે ભેગા થયેલા છે, શ્યામાપ્રસાદ મુખર્જી જે ભારતીય જનસંઘના સંસ્થાપક અને પ્રખર રાષ્ટ્રવાદી નેતા હતા, તેને આજે જયંતિ નિમિત્તે 6 જુલાઈના અમે એ ભેગા થયેલા છે તેમને પુષ્પાંજલિ કરવા માટે. તે દરમિયાન પાર્ટીના હોદ્દેદારો, પાર્ટીના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા મેમ્બરો, મહિલા મોરચાના પ્રમુખો અને દીવ દમણ ઉપાધ્યક્ષ બધા આજે ભેગા થઈ અને તેમને પુષ્પાંજલિ આપેલી છે.